ખેરાલુ સતત બીજા દિવસે કમોસમી વરસાદ પડ્યો હતો. જિલ્લાના વડિયાના ગ્રામ પંથકમાં માવઠા સાથે કરા પડ્યા હતા. વડિયા, અનેડા, અર્જન સુખ, સનાળી, ખજૂરી, પીપરિયા અને સૂર્ય પ્રતાપગઢમાં માવઠાની સ્થિતિ જોવા મળી હતી. ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થાય તેની પહેલાં ચોમાસું શરૂ થયું હોય તેમ લાગી રહ્યું છે. ખેરાલુ પંથકના અનેક તાલુકામાં વરસાદ વરસ્યા બાદ આજે પણ કમોસમી વરસાદ પડ્યો હતો, જેમાં અમરેલીના વડિયા સહિતના ગ્રામ્ય પંથકમાં માવઠા સાથે કરા પડ્યા હતા. અનેડા, અર્જન સુખ, સનાળી, ખજૂરી, પીપરિયા તેમજ સૂર્ય પ્રતાપગઢમાં માવઠાની સ્થિતિ જોવા મળી હતી. વીજળીના કડાકા ભડકા અને પવનના સુસવાટા સાથે વરસાદ પડ્યો હતો. આ તરફ ખેરાલુના બાબરાના રાણપર, ચરખા, આંબલી ધારમાં પણ ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદને પગલે ખેડૂતોની ચિંતા વધી છે. ખેડૂતો રવિ પાકને નુકસાન જવાની ભીતિ સતાવી રહી છે. હાલ આંબા પર મૂર બેસવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યાં કમોસમી વરસાદને કારણે તેને પણ નુકસાન થઈ શકે છે.